અંજાર તાલુકાના ગામ મઠડા વરસાદી પાણીના નિકાલ માટે આજથી 2 વર્ષ પહેલા 2020ના મઠડા જૂથ ગ્રામ પંચાયતને લેખિત જાણ કરવામાં આવેલ, પણ હજુ સુધી વહીવટી તંત્ર સુધી કોઈ પણ જોગવાઈ ન કરતા મઠડા ગામ રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ જતા ગ્રામજનોને પરેશાની વેઠવી પડી છે. તો 8-9 ઇંચ જેવો વરસાદ પડી ચૂક્યો છે. તારીખ 12-7-2022ના રોજ તંત્રને જાણ કરવામાં આવી છે કે આ મઠડા ગામનો કાયમીની પરેશાનીથી છુટકારો ગામને મળે, આ વરસાદી પાણીથી ગામને થતી હાલાકીથી છુટકારો મળે તેવી અપીલ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ રજાક શાહ, કેમેરામેન સિકંદર ઊંડા, મથડા, કચ્છ. મારું નામ ઇકબાલભાઈ આગરિયા છે. હું આ ફરિયામાં જ રહું છું. આ ફરિયામાં વારંવાર જ્યારે પણ થોડોક વધારે વરસાદ થાય ત્યારે ઉપર ઉપલા વિસ્તારનું પાણી, બધું પાણી આ ફરિયામાં આવે છે. અમે લોકોએ લગભગ 31-8-2020ના રોજ અરજી કરેલ હતી તલાટીમાં કે મથડા પંચાયત ગ્રામ પંચાયતમાં. એ લોકોએ એનો કાંઈ હજી સુધી નિકાલ કરેલ નથી. આજે લગભગ 2022 2 વર્ષ થઈ ગયા એને અરજી કરી છે, હજી સુધી એનો નિકાલ કરેલ નથી. અમારા બધા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. એટલું બધું વરસાદ છે, એટલું બધું પાણી આવે છે અને એનો કાંઈ નિકાલ, વરસાદી પાણીનો કાંઈ નિકાલ થયેલ નથી. અને આ મેઇન રોડ છે, મેઇન રોડ પણ આખો પાણીથી ભરેલ છે અત્યારે. અંજાર તાલુકાનું મથડા ગામ. મારું નામ ઈશાકભાઈ આગરિયા છે. માંજી સરપંચ છું. આ ફરિયામાં જે રાતના 2 વાગ્યાથી કરીને જે અત્યાર સુધી જે વરસાદ આવી છે અનલિમિટેડ ઘણી બધી વરસાદ થઈ છે, એના કારણે આ ફરિયામાં 2020ના લોકોએ અરજી કરેલ હતી, પંચાયતમાં કરેલી હતી, મામલેદારમાં કરેલી હતી, પણ હજી સુધી એનો કોઈ નિકાલ નથી આવ્યો. એનો ભોગ આજે પૂરું આ ફરિયું ભોગવી રહ્યું છે. ફરિયાની અંદર જે આ તમે ચારે બાજુ જોઈ શકો છો એ રીતે ફરિયામાં ઘરેના અંદર પાણી જતા રહ્યા છે. માણસોના અનાજ બગડી ગયા છે. ખાવા પીવા વગરના માણસો અહીંયા બેઠેલા છે. અત્યારે માણસોને બહુ તકલીફ છે. મારી ખાસ કરીને પંચાયત તલાટી અને મામલેદારને વિનંતી છે કે એકવાર મથડા ગામે આ સિચ્યુએશનમાં આવે અને જોઈ અને તાત્કાલિક ધોરણે નિકાલ કરે કે જ્યાં નીચલો વિસ્તાર છે એમાં વારંવાર આ પ્રશ્ન ઊભો થાય છે. તો મારી ખાસ સાહેબને એ જ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરે પંચાયત અને તલાટીશ્રી અને મામલેદારશ્રી.